गुड इवनिंग। 20 થી 25 સેકન્ડ માં આજના દિવસનો જે ટોપિક છે આપણો પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ, ખૂબ જ કામમાં આવતો આપણો આ ટેન્સ છે, અને જે કંઈ પેપર હોય તો એની અંદર આ ટેન્સની ખાલી જગ્યા અવશ્ય તમને જોવા મળે જ છે। વેલકમ આપ સર્વનું, ગુડ ઇવનિંગ ઉત્સવભાઈ, જયેશભાઈ, અદિતિબેન સાથે આની આગળ જે બે ત્રણ નામ હતા એ બધાનું આપનું સ્વાગત છે એરા ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટમાં। અને બસ 15 થી 20 સેકન્ડ ની અંદર આપણે આજનો આ ટેન્સ છે જેને ડિટેલમાં બહુ સરસ રીતે તમને સમજાય એવું ભણીશું, પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ। આપણે અત્યાર સુધીમાં 6 ટેન્સ જોયા, 3 સાદા જોયા અને 3 ચાલુ જોયા। આજથી આપણે પૂર્ણકાળ વિશે જોવા જઈ રહ્યા છીએ। કોઈ એક વિદ્યાર્થીને બધા ભેગા જો જોવા હોય તો પોતે યુટ્યુબ ચેનલ ઉપર જોઈ લે એટલે તરત જ ખબર પડશે। જય સાઈરામ, રવિભાઈ વૈષ્ણવ લખે છે, સિયારામ, સોરી સિયારામ, ગુડ ગુડ ઇવનિંગ અદિતિબેન। બસ શરૂ કરીશું, બસ 15 થી 20 સેકન્ડ ની અંદર આપણે આ શરૂ કરીશું કે પૂર્ણ વર્તમાનકાળ પેપરની અંદર પૂર્ણ વર્તમાનકાળ કઈ રીતે જોવા મળશે ને આપણે એને કઈ રીતે જોવો, બસ બીજું કાંઈ નહીં। ઓકે, બહુ સરસ રીતે આપને સમજાઈ જાય। કિંજલબેન ગુડ ઇવનિંગ, બસ 15 થી 20 સેકન્ડમાં આપણે શરૂ કરીશું, વધારે સમય નહીં લઈએ, બરોબર? આપ બધા તૈયારી કરો છો એટલે મોટિવેશન ભણાવતી વખતે જ વચ્ચે વચ્ચે આવી જાય। ચલો તો સરસ મજાના 15 થી 16 વિદ્યાર્થી, ખ્યાતિબેન ગુડ ઇવનિંગ, રોશનભાઈ ગુડ ઇવનિંગ, મિલનભાઈ, કિંજલબેન, ગીતાબેન, અદિતિબેન ગુડ ઇવનિંગ। ચાલો હવે આજે આપણે શરૂ કરી દઈએ। ઓકે ડન, તો પૂર્ણ વર્તમાનકાળ એ આપણું ટાઇટલ છે, પૂર્ણ વર્તમાનકાળ આપણે જોવાનું છે તો એને આપણે ભણવાનું શરૂ કરીએ રચના સાથે। ઓકે, શુભ સંધ્યા વસરામભાઈ પ્રજાપતિ, શુભ સંધ્યા, સારી સાંજ। ઓકે ડન, ચલો હવે થોડુંક આપણે એક વખત આ કે ક્યારે કેવું છે ખબર છે કે જ્યારે કન્ટિન્યુઅસ ટેન્સ પૂરા થઈ ગયા, હા કન્ટિન્યુઅસ છે ને આપણે ત્રણે ત્રણ એક વખત આવી ગયા છે। સર તમારી નામની આગળ ડોક્ટર કેમ લાગે છે તમે પહેલા? હા જયેશભાઈ, મારા નામની આગળ એટલે ડોક્ટર લાગે છે કે અમે એમએડ કરી અને પીએચડી એજ્યુકેશનમાં કરેલું છે એટલે અમે શૈક્ષણિક ડોક્ટર કહી શકાય અમને, એટલા માટે। ચાલો શરૂ કરીએ। ઓકે, કન્ટિન્યુઅસ જોઈ લઈશું, મને બહુ યાદ નથી રોયલ ફાર્મર રોયલ રાજપૂત, પણ લગભગ કન્ટિન્યુઅસ 3 પૂરા થઈ ગયા છે આપણે, એવું કઈ હશે તો રિવિઝન જોઈ લઈશું। અને અત્યારે પણ 5 મિનિટમાં આપણે બધા ટેન્સનું રિવિઝન એક સરસ ચાર્ટ સ્વરૂપે જોઈ લઈશું। તો ચલો સ્ક્રીન તરફ આપ સર્વની નજર શરૂ કરીએ। ઓકે, જો આપણે બહુ સરસ મજાની એક વાત છે, એ વાતમાં આપણે પહેલો ટેન્સ છે, તમે જો બહુ સરસ રીતે પહેલો ટેન્સ કે ઘટના કેવી હોય ખબર છે કે ઘટના હું આખું બનતી 5 મિનિટ લઈશ, બનતી હતી, પછી જોડે જોડે લખીશ બને છે અને બનવાની, આવી કોઈ પણ ઘટના હોય સનાતન સત્ય હોય, હા એજ્યુકેશનમાં રોશનભાઈ, અથવા બનવાની હોય, એટલે 35% હિસ્સો ધરાવતો આ પહેલો ભાગ જેને સાદો વર્તમાનકાળ કહેવાય છે, જેની સરસ મજાની બે રચના, જેને જરાય કંટાળો અનુભવ્યા વગર ફરીથી એક વખત એક્ટિવ અને પેસિવ બે રચના હું લખીશ,
લાકડું પાણીમાં તરે છે તો સાદો વર્તમાનકાળ હું બોલતો જઈશ. સત્યની હંમેશા જીત થાય છે તો સાદો વર્તમાનકાળ. બે અને બે ચાર થાય છે તો સાદો વર્તમાનકાળ. તો પેપરની ખાલી જગ્યા જ્યારે આવો અનુભવ કરાવે ત્યારે બહુ જ મજાથી સબ્જેક્ટ પછી કાં તો અહીંયા ટુ વગરનું વી અને અથવા તો ક્રિયાપદને છેડે એસ કે યસ, જે ગઈકાલે આપણે જોયું હતું એ મૂકવાનું. અને જો પેસિવ રચના હશે તો ઓ પછી, હા ધર્મેન્દ્રભાઈ ગોસાઈ ગુડ ઇવનિંગ, ઓ પછી એમ ઇઝ આર મૂકી અને પાસ્ટ પાર્ટિસિપલ મૂકી દેવાનું. એટલે હવે આ ટેન્સ વિશે બીજું કાંઈ નહીં કહું, થોડીક સમજણ પડી. હવે એ જ રીતે આપણી પાસે સાદો ભૂતકાળ કે ઘટના સંપૂર્ણ બની ચૂકી છે, ઘટના બની ચૂકી છે, ખાસ ધ્યાન રાખજો, એની હાલમાં કોઈ પણ પ્રકારની અસર નથી. એટલે આપણો સાદો ભૂતકાળ જેની મજાની બે રચના એક્ટિવ અને પેસિવ, બસ એક્ટિવ હોય તો સબ્જેક્ટ પછી સીધું વીનું ભૂત, એટલે જેને તમે વી ટુ તરીકે ઓળખો છો એ, અને જો પેસિવ હોય જેને આપણે ભૂલતા જ નથી પેસિવને, તો વોજ અને વેર, વોજ અને વેર અને વત્તા પાસ પાર્ટિસિપલ. એટલે મજાથી ઘટના બની ચૂકી છે આવો અનુભવ બતાવે તો ઓમ નમઃ શિવાય ધર્મેન્દ્રભાઈ એટલે એ ખબર પડી ગઈ. અને કદાચ કોઈ જગ્યાએ હવે તમને કોઈ ખાલી જગ્યામાં તમને ધારણા દેખાય, કોઈ કલ્પના દેખાય કે આવું કરીશું આમ કરીશું, આવી કલ્પના ધારણા દેખાય તો મજાથી ભવિષ્યકાળ ને ભવિષ્યકાળની સરસ મજાની બે રચના જો તમે, કેટલું સરળ છે, તો એક સબ્જેક્ટ આગળ હોય એક ઓબ્જેક્ટ આગળ હોય ક્યારે આપણે ભૂલતા નથી. જો સબ્જેક્ટ આગળ હોય તો અહીંયા સેલ અને વિલ આ બે શબ્દ છે કે કાં તો સેલ અને કાં તો વિલ, અને અહીંયા પછી ટુ વગરનું વી. અને જો એની પેસિવ રચના હશે તો સેલ બી અને વિલ બી, સેલ બી અને વિલ બી અને વત્તા પાસ્ટ પાર્ટિસિપલ. એટલે સરસ મજાની ત્રણ રચના પૂરી થઈ આરામથી, સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ, જેની એક્ટિવ પેસિવ એક્ટિવ પેસિવ એક્ટિવ પેસિવ ત્રણ રચના. ચલો ક્લિયર મગજમાં. હવે એ જ રીતે જો ઘટના તમારી નજર સામે ચાલુ હોય, ગુડ ઇવનિંગ નિમેશભાઈ, ગુડ ઇવનિંગ, જો ચાલુ વર્તમાનકાળ નજર સામે ઘટના ચાલુ હોય, આવો તમને ખાલી જગ્યા અનુભવ કરાવે તો સરસ મજાની પાછી ચાલુ વર્તમાનકાળ જેની સરસ મજાની બે રચના, બે રચના ક્યારે ભૂલવાની નથી કે સબ્જેક્ટ વત્તા એમ ઇઝ આર વત્તા આઈએનજી, એમ ઇઝ આર વત્તા આઈએનજી. અને જો પેસિવ રચના હશે તો ઓબ્જેક્ટ પછી એ જ એમ ઇઝ આર. લખવામાં જરાય કંટાળો નહીં અનુભવ, એકવાર રિપીટેશન થઈ જાય, વત્તા બીંગ અને વત્તા પાસ પાર્ટિસિપલ. એટલે બહુ જ મજાથી આ થઈ ગયું તમારું ચાલુ વર્તમાનકાળ. જો આપણે જે છ ચલાવ્યા, છ એ છ નું રિવિઝન, પછી એ જ રીતે આવશે આપણી પાસે ચાલુ ભૂતકાળ. બે ઘટના ભેગી હોય ત્યારે કે સાદા ભૂતકાળમાં પ્રવેશ પામી અને ચાલુ ભૂતકાળ બતાવવામાં આવે, ભૂતકાળમાં ઘટના ચાલુ હોય, ભૂતકાળમાં ઘટના ચાલુ હોય, મજાથી બે રચના, એક એક્ટિવ અને એક પેસિવ. ઓકે ગુડ ઇવનિંગ. કે સબ્જેક્ટ વત્તા સરસ મજાના બે શબ્દ વોઝ અને વેર વત્તા ક્રિયાપદનું આઈએનજી. અને પેસિવ રચના હશે, પેસિવને ક્યારે ભૂલતા નથી આપણે, ઓ વત્તા વોઝ અને વેર વત્તા બીંગ અને વત્તા પાસ્ટ પાર્ટિસિપલ. મજાથી છઠ્ઠા કાળના રિવિઝને આપણે પહોંચ્યા. ઓકે તો છેલ્લો કાળ, ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હોય એવો અનુભવ, ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હોય એટલે ચાલુ ભવિષ્ય, જેની પેસિવ રચના નથી એટલે માત્ર એક્ટિવ રચના છે, માત્ર એક્ટિવ રચના છે. એક્ટિવ રચના એટલે સબ્જેક્ટ વત્તા સેલ બી વિલ બી, સેલ બી અને વિલ બી. થોડોક તમને કંટાળો આવશે થોડીક વાર, જે જૂનામાં જોઈન્ટ નહીં હોય. આ આપણું એક સરસ મજાનું પુનરાવર્તન છે. જો તમને ડેઇલી શબ્દ જોવા મળે અથવા તો સનાતન સત્યનો અનુભવ થાય
એટલે કાં તો આ જવાબ આવે અને કાં તો આ જવાબ આવે રાઈટ તમને 1947 શબ્દ જોવા મળે મારા ભાઈઓ બહેનો એટલે કાં તો આ જવાબ આવે એક્ટિવ ને કાં તો આ જવાબ આવે જો બહુ સરળ છે જો તમને ટુમરો શબ્દ જોવા મળે તો એક્ટિવ હોય તો કાં તો આ જવાબ આવે અને કાં તો આ જવાબ આવે જો કાંઈ વિશેષ કામ નથી કરવાનું બરોબર પાસ પાર્ટિસિપલ પીપી એટલે પાસ પાર્ટિસિપલ જેને તમે V3 કહો છો આ જે ખરું એને તમે V3 કહો છો એટલે એ પાસ પાર્ટિસિપલ ક્રિયાપદનું ત્રીજું સ્વરૂપ V3 ઓકે પાસ્ટ પાર્ટિસિપલ નિમિષભાઈ એ રીતે ચલો હવે એ જ રીતે તમને વિધાનની શરૂઆતમાં લુક અને લિસન જેવા શબ્દ જોવા મળે બરોબર લુક અને લિસન જેવા તો કાં તો એક્ટિવ ને કાં તો પેસિવ હવે એ જ રીતે આપણે કીધું હતું કે ભૂતકાળ કોઈ દિવસ એકલો ન હોય એટલે એમાં વેન અને વાઇલ જેવા કનેક્ટિવ જોવા મળે વેન અને વાઇલ જેવા કનેક્ટિવ જોવા મળે એટલે કિંજલબેન 100% કાં તો એક્ટિવ અને કાં તો પેસિવ જોઈશું આપણે ધીમે ધીમે એટલે વાંધો નહીં આવે જેમ ગઈકાલ 3 ઓકે થયા એ રીતે અને એ જ રીતે ભવિષ્યકાળનો કોઈ સંકેત હોય ભવિષ્યમાં ચાલુ કાળ એવું ક્યાંકથી બતાવવામાં આવે બરોબર તો ત્યારે શેલ બી વિલ બી વત્તા ક્રિયાપદનું આઈએનજી આવશે તો એકવાર રિપીટ થયું થોડું ઘણું આપણને કદાચ ન પણ આવડ્યું હોય પહેલા 3માં સમજણ પડી હોય બીજા 3માં થોડીક ઓછી સમજણ પડી ગઈ હોય વેરી ગુડ નિમેશભાઈ વેન વાયલેસ એ જ વસ્તુ કાંઈ વાંધો નહીં 7માં નંબરના કાળથી આજ શરૂ કરીએ આપણે બાકી આગળના કાળ ભણેલા છે એવું ક્યારે લાગશે તો તમે કોમેન્ટ સેશનમાં લખજો હું આપને એ બધા કાળ પણ સરસ રીતે શીખવાડી દઈશ એકવાર તો આજે આપણે સરસ મજાનો જે કાળ લેવાનો છે ચાલુ વર્તમાન કાળ તો બસ આ સોરી પૂર્ણ વર્તમાન કાળ તો એની સરસ મજાની કાલ્પનિક વાતો કરી અને વાસ્તવિકતા પેપરમાં કેવી હશે એની શરૂઆત કરી દઈએ ચલો ડન તો બરાબર ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો આ કાળ જે છે એ પેપરમાં દેખાડો દેશે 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 એટલે પહેલા તો એ વસ્તુ પાકી છે ઓકે તો કયો કાળ ભણવા જઈ રહ્યા છીએ તો બહુ મજા આવશે આપણે ભણવા જઈ રહ્યા છીએ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ જેનું શુદ્ધ ગુજરાતી થાય પૂર્ણ વર્તમાન કાળ ગુડ ઇવનિંગ ધર્મેન્દ્રભાઈ પૂર્ણ વર્તમાન કાળ ચલો ડન તો આપણે પૂર્ણ વર્તમાન કાળ વિશે ભણવા જઈ રહ્યા છીએ ચલો ડન ઓકે જય હિન્દભાઈ અમારા એક મિત્ર જે છે કે જે પોતે જો કોઈ પણ વિદ્યાર્થીને ફિઝિકલ ટ્રેનિંગ જોતી હોય તો બહુ સારી રીતે કરાવે છે આપણી કોમેન્ટ સેશનમાં જે કમાન્ડો ફિઝિકલ એકેડેમી ગાંધીનગર દેખાય છે બરાબર જે મિત્ર બહુ જ લાંબા સમયથી ગેરંટી સાથે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમારે એમના ગાઈડન્સની જરૂર હોય તો આપણે એકાદી વખત એમનો ફોન નંબર પણ સ્ક્રીન ઉપર લખીશું ક્યારેક ક્યારેક નાનકડો દાણો પણ કામમાં આવી જાય તો એ ભાઈ જે છે એ ખરેખર ઘણું બધું સારું એમની પોતાની યુટ્યુબ ચેનલે છે અને પીએસઆઈ એમની દોડ કોન્સ્ટેબલ એમની દોડ આ બધામાં ખૂબ અને ખૂબ પ્રભાવશાળી જે કામ કહેવાય ને એ પોતે કરે છે તો હું તમને આપણા લેક્ચરના અંતે એમનો નંબર પણ આપીશ એટલે જેથી ક્યારેક આપણે કંઈક નાનકડી સલાહ જોતી હોય તો આપણને એ કાર્ય પૂરું પાડે જે આપણા કોમેન્ટમાં દેખાય છે કમાન્ડો ફિઝિકલ એકેડેમી ગાંધીનગર એ એક ભૂતપૂર્વ અમારો વિદ્યાર્થી છે પણ હાલની અંદર તાલીમ માટે બહુ સારું કાર્ય કરે છે તો ચાલો હવે આપણે જોઈ લઈએ પૂર્ણ વર્તમાન કાળ તો પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ હા રાજેશ સર હેઝ જસ્ટ ફિનિશ્ડ હિઝ લેક્ચર અરે વાહ બહુ બહુ નિમેશભાઈ આપણને એક સ્ટેપ આગળ શીખવાડી દીધું એક વાક્ય આપી દીધું કે જે પૂર્ણ કાળનું આપી દીધું બરોબર અને એ જે છે આ પૂર્ણ કાળનું વાક્ય છે ને એને હવે આપણે સમજવા જઈ રહ્યા છીએ હવે જો ખરેખર એક્ઝેક્ટ શું સમજવાનું છે જોજો હવે આપણે એક સરસ મજાની આ આપણી તમને નિરાતે સમજાવું તો આ આપણી એક પેપર છે આ તમારું સ્પર્ધાત્મક પરીક્ષાનું પેપર છે હવે સમજજો ઓકે ચલો આ સ્પર્ધાત્મક પરીક્ષાનું પેપર છે હવે એ જે પેપર હતું એમાં નિમેશભાઈ જે એક વાક્ય લખ્યું એ વાક્ય હું લખું છું અહીંયા કે ભાઈ રાજેશ સર
અથવા રાજેશ, આપણે હું તો રાજેશ લખું, આ રાજેશ બરોબર. હવે ખાલી જગ્યા દિરાતે પછી એક સરસ મજાનો શબ્દ છે જસ્ટ, અને ખાલી જગ્યા, અને પછી લખ્યું છે ઇંગ્લિશ લેક્ચર. ઇંગ્લિશ લેક્ચર બહુ સરસ રીતે સમજજો, આ કાળ બહુ સારો છે, અને તમને નહીં આવડે એવો હું સમજાવવામાં ક્યાંય કચાશ નહીં રાખો. આવું એક વાક્ય છે બરોબર, રાજેશ ખાલી જગ્યા જસ્ટ ખાલી જગ્યા ઇંગ્લિશ લેક્ચર. હવે તમે સમજો નિરાતે, તો માનો કે ચલો કૌંસ સાથે શીખવાડી, તો અહીંયા એ કૌંસ છે ફિનિશ છે, ફિનિશ છે, એટલે રાજેશભાઈએ લેક્ચર પૂરો કર્યો. ત્યાં રાખજો, રાજેશભાઈએ લેક્ચર પૂરો નથી કર્યો, પણ રાજેશભાઈએ અહીંયા આ એક સરસ મજાનો જે શબ્દ છે ને, એ શબ્દ એટલો ઉપયોગી શબ્દ છે કે જેનું ગુજરાતી જે છે ને એ હમણાં જ થાય છે. તો હવે ગુજરાતી એવું થાય છે કે રાજેશભાઈએ હમણાં જ લેક્ચર પૂરો કર્યો. ધ્યાન રાખજો, ગુજરાતી પણ હું લખીશ કે રાજેશભાઈએ હમણાં જ લેક્ચર પૂરો કર્યો. હવે થયું શું ખબર, રાજેશભાઈએ આટલું કાઢી નાખજો, આટલું કાઢી અને બોલો જોઈએ, 100% આવે છે એક્ઝામમાં સર, પ્રેઝન્ટ પરફેક્ટ. હા, આટલું તમે કાઢી નાખો ને તો હવે વાક્ય કેવું થાય ખબર, રાજેશભાઈએ લેક્ચર પૂરો કર્યો. આટલું તમે બોલો તો હે મારા નાના ભાઈઓ બહેનો, આ થાય સાદો ભૂતકાળ, આ થાય સાદો ભૂતકાળ. એક ગેમ છે નિરાતે સમજો, આ થાય સાદો ભૂતકાળ, રાજેશભાઈએ લેક્ચર પૂરો કર્યો. ઓકે, તો મજાથી આનું અંગ્રેજી એવું થાય કે આ રાજેશભાઈ, પછી સીધું ફિનિશ્ડ, સાદો ભૂતકાળ એટલે ફિનિશ્ડ, રાજેશભાઈ ફિનિશ્ડ ધ લેક્ચર, ઇંગ્લિશ લેક્ચર જે હોય, ચલો એ ચિંતા નથી. ઓકે, હવે આ સાદો ભૂતકાળ થઈ ગયો ભાઈઓ અને બહેનો, સાદો ભૂતકાળ થઈ ગયો. હવે અહીંયા એક સરસ મજાનો શબ્દ ઉમેરાયો ને, એ શબ્દ ઉપર એટલે કે આ પેપરમાં તમને આવી ખાલી જગ્યા પૂછાય તો તમને કેવો અનુભવ કરાવે ખબર છે, તો તમને અનુભવ થાય આ એક શબ્દથી, એવો અનુભવ થાય કે ઘટના ભલે પતી ગઈ છે અદિતિબેન, ઘટના પૂરી છે, ઘટના પૂરી છે, પણ હમણાં જ શબ્દથી એવું અસ થાય કે ઘટના પતી ગઈ, પણ સાહેબ હમણાં જ શબ્દથી એવું અંદરથી ફિલિંગ આવે કે એની અસર ચાલુ છે. અને જ્યારે કોઈ ઘટનાની અસર ચાલુ હોય ત્યારે પૂર્ણ વર્તમાન કાળ આવે. બહુ જ ધીમેથી સમજાયું મેં, ચલો ડન. હવે જો રાજેશભાઈએ લેક્ચર પૂરો કર્યો, હું બોલું ધ્યાન રાખજો, રાજેશભાઈએ લેક્ચર પૂરો કર્યો, રાજેશભાઈએ હમણાં જ લેક્ચર પૂરો કર્યો. તમે તાજમહલ જોયો, તમે ક્યારે તાજમહલ જોયો? તો બેમાં ડિફરન્ટ છે. તો બસ આપણે બહુ ગોખણપટ્ટી ઉપર જવું નથી, બહુ વિચાર કરવો નથી. હવે મજા પડી સાહેબ, હવે આજ પછી આવા શબ્દો તમે થોડાક અમને કહી દો એટલે અમે પેપરમાં અનુભવ કરી લઈશું. હવે આમાં બીજી તોપ નથી મારવી આપણે, ને આપણને એ આવડી જવાનું પેપરમાં, પછી ધીમે ધીમે એમને રાબેતા મુજબના જીવનમાં આવડી જવાનું, બીજું વિશેષ કઈ આપણે કરવું નથી. નિમેશભાઈ અદિતિબેન સમજણ પડી ગઈ. હવે આવા શબ્દ જે ખરા, જે શબ્દ એ આપણને પૂર્ણ વર્તમાન કાળ બતાવે બસ, અને આપણે સીધી પૂર્ણ વર્તમાન કાળની જે રચના થતી હોય તો પૂર્ણ વર્તમાન કાળની રચના શું થાય, તો હેવ હેઝ વત્તા પાસ્ટ પાર્ટિસિપલ, એટલે આ રાજેશ છે એની પાછળ હેઝ આવે, અને આ જે છે એની પાછળ ફિનિશ્ડ આવે, એટલે અહીંયા એક માર્ક રોકડો. કોઈ જગ્યાએ ક્યાંય ગોખવાનો પ્રયત્ન ન કરતા બસ, આ કાળ માપનો વપરાતો કાળ છે.
ને ન આવડે એવા કોઈ ચાન્સ નથી, અને બીજું કઈ જાજુ વિચારવાનું નથી. હું આ વસ્તુને બહુ સરસ રીતે ફરીથી તમને પાછો સમજાવીશ. કોઈ ઉતાવળ નથી મારે, એકવાર મગજની અંદર જવું જોઈએ બધા, પછી એક વખત બારે બારના ભેગા જવા જોઈએ, એટલે આપોઆપ પેપરમાં ખાલી જગ્યાઓ સમજણ પડી જાય. હવે આટલું તો ક્યાંક લખીને રાખવું જ પડે કે જો ઘટના રોજ બરોજ થતી હોય તો સાદો વર્તમાન કાળ થાય. તમજો આટલું જ છે બરોબર. મહેન્દ્રભાઈ પટેલ સર, તમે જ્ઞાન એકેડેમીમાં કેમ યુટ્યુબમાં લેક્ચર બંધ કરી દીધા છે? થોડા વ્યસ્તતાને કારણે, અને એકાદા હમણાં મંગળવાર ને એવું કઈક હતું ત્યારે બીજું એક કામ હતું, તો જ્ઞાન એકેડેમીમાં પણ હું તમને લાભ આપતો રહીશ અને ભણાવતો રહીશ ભાઈ. હા મહેન્દ્રભાઈ, મેન્દ્રપરા પટેલ, હા મહેન્દ્ર પટેલ ભાઈ બરોબર. ચલો તો પેલા આટલી સમજણ પડી ગઈ, ડન. તો આ આપણો પૂર્ણ વર્તમાન કાળ, ઓકે ડન. હવે આ વસ્તુને નિરાતે એકવાર ફરીથી સમજી લઈએ, ઓકે. એની બીજી સ્ક્રીન ઉપર પૂર્ણ વર્તમાન કાળ ક્યારે, ચલો ચિત્રાત્મક બીજી સ્વરૂપે જોઈ લઈએ. એટલે આપણું આખું એક, અને પછી રચના જોઈશું, પેલા આપણે જોઈ લઈએ તો શું કહેવા માંગે એ જોઈ લઈએ. એક એક આખું ચિત્ર તૈયાર થઈ જાય. હું લખું છું, તમે એને નિરાતે જુઓ તો ઘણી બધી ખબર પડશે કે આ વસ્તુ જે છે, હું ધીમેથી બોલું તો આ જે ઘટના બની ગઈ એના માટે વપરાય. ત્યાર પછી આ હાલમાં આપણે બેઠા છીએ એ સમય જેને આપણે વર્તમાન કહીશું, અને વર્તમાનની સીટ ઉપર બેઠા બેઠા કોઈ ધારણા અથવા કલ્પના કરીએ તો એને આપણે ભવિષ્ય કહીશું. આ સમય જે છે એ હંમેશની માટે આ બાજુ તરફ ગતિ કરતો હોય છે, એ ક્યારે રિપીટ જતો હોતો નથી. આ સમય આ રીતે ધીમે ધીમે આગળ વધે, ઓકે. હવે આપણે એવી વાતો જોવાની છે, આપણે હવે કઈ વાતો જોવાની છે તો ખાસ મગજમાં રાખજો કે જે ઘટના જે છે એ આપણે ચોખ્ખા શબ્દમાં કીધું ઘટના બની ચૂકી છે. તો અહીંયા આપણે એવી વાત જોવાની છે કે અહીંયા એક ઘટના બની એક્સ નામની, આ બીજી ઘટના બની. હા કિંજલબેન, ખૂબ ખૂબ આભાર આપનો, અને હજી પણ કંઈક સારું ભણાવી શકું એવો હું પ્રયત્ન કરું. આ એક બીજી ઘટના બની, આ એક ત્રીજી ઘટના બની, અને આ એક ચોથી ઘટના બની. આ ચાર ઘટના બની. તો તમે જોઈ શકો વિદ્યાર્થી મિત્રો, ચારે ચાર ઘટના ક્યારે બની? તો ચારે ચાર ભૂતકાળમાં બની. આ ચારે ચાર ભૂતકાળમાં બની. હવે એમાં કોઈ પણ રીતે, હવે એમાં કોઈ પણ રીતે આ જે ઘટના જે છે, આ ઘટના બની એ ભૂતકાળની હતી, પણ આ ઘટનાની અંદર કોઈ પણ રીતે એ લોકોએ સરસ મજાનો એક શબ્દ જસ્ટ ઉમેરી દીધો આ ખાલી જગ્યામાં. બ્રિટિશરોએ આ બધા ટેન્સ બનાવ્યા છે, એમને સરસ મજાનો એક જસ્ટ શબ્દ એમાં ઉમેરી દીધો, એટલે સીધી આ ઘટના જસ્ટ શબ્દ ઉમેરવાથી આ ઘટનામાં આટલું ગુજરાતી ઉમેરાયું. હવે ગુજરાતી કરો કે ન કરો, પણ એમાં એક અનુભવ ઉમેરાયો, એક લાગણી, એક ભાવના ઉમેરાઈ કે હમણાં જ કીધું એટલે તરત જ એ વસ્તુ ભલે પતી ગઈ, પણ આ વસ્તુની અસર જે છે ને એ વર્તમાનમાં જોવા મળી. વર્તમાનમાં જોવા મળી, એટલે તરત ને તરત સાદા ભૂતકાળમાંથી આ ઘટના જે છે એ પૂર્ણ વર્તમાન કાળમાં ફેરવાઈ ગઈ. બસ આના સિવાય કાંઈ જ વિશેષ કાર્ય કરવા નથી. તો મારે તમને જસ્ટ જેવા રેડ કલરની પેનથી જે શબ્દો લખી દીધા, એ જે પેનો, એ જે શબ્દો છે, એવા શબ્દો જે છે કે એ શબ્દ એવા છે જે એવું અનુભવ આવે કે જે વર્તમાનમાં એની અસર ચાલુ છે, બસ પતી ગયું. આના સિવાય બીજું કોઈ કાર્ય કરવાનું નથી, ને એવા શબ્દોની યાદી જે છે એ મારે તમને દેવાની થાય, બસ બીજું કઈ કામ કરવાનું નથી. તો એવા સરસ શબ્દો જે કઈ છે એ હું તમને
પદ્ધતિસર એક એક શબ્દના ગુજરાતી સાથે તમને શીખવાડી દઈશું અને આની આપણે ચર્ચા કરતા જઈએ. એટલે આજનો ટેન્સ રેડી. ફરીથી એક વખત, હજી રચના તો આપણે જોઈ નથી, રચના તો બહુ જ સરળ છે, બહુ જ સરળ છે. તો બાજુમાં આપણે રચના જોઈ લઈ, એટલે એક સ્ક્રીન ઉપર ઘણું બધું આવી જાય. તો રચના, તો રચનામાં સરસ મજાની બે રચના, આપણે બે રચનાને ક્યારેય ભૂલતા નથી. પહેલી એક્ટિવ રચના કે સબ્જેક્ટ હોય, પછી મજાથી આપણી પાસે બે શબ્દ છે, કાં તો હેવ અને કાં તો હેઝ, બરોબર. અને વત્તા સી ટુ વી થ્રી, જેને તમે પાસ્ટ પાર્ટિસિપલ કયો છો વિદ્યાર્થી મિત્રો, આનું બીજું નામ વી થ્રી. અને વત્તા ઓબ્જેક્ટ, આ સરસ મજાની એક્ટિવ રચના થઈ. કાંઈ વિચારવાનું નથી, ખાલી કોની સાથે હેવ અને કોની સાથે હેઝ લાગે એ જોઈ લો. હવે એ જ રીતે કદાચ પેસિવ રચના હોય તો ઓબ્જેક્ટ આવશે, અહીંયા હેવ, અહીંયા હેઝ, એટલે એ તો કોઈ પરિવર્તન ન થયું. અહીંયા ખાલી એક શબ્દ બીન જ આવ્યો અને વી થ્રી ફરીથી જેમ છે એમ જ આવ્યું. તો મારા નાના ભાઈઓ બહેનો, એવું કહી શકાય કે આનું પેસિવ બહુ સહેલું છે, કાંઈ નવીન લાવવાનું નથી, ખાલી બિન શબ્દ લાવવાનો થયો. વિચારો, આપણે ખાલી જગ્યા પૂછશું એટલે વધારે ખબર પડશે. આ આપણી પેસિવ રચના છે, આના સિવાય હવે કોઈ રચના રહેતી નથી, બસ આપણું કાર્ય પૂરું. તો ભૂતકાળની ખાલી જગ્યા જે હોય એમાં અલગ અલગ શબ્દો જે અનુભવ કરાવે, હવે એની અંદર આપણે એક શબ્દની વાત કરી, એવર, ઈ વી ઈ આર, એવર. ઓકે, એટલે એવર શબ્દ જે સર એક ખાલી જગ્યામાં બે ટેન્સ ભી આવી શકે ને? હા આવી શકે. હું અદિતિબેન, બે આવી શકે, ત્રણ ખાલી જગ્યા હોય તો ત્રણ પણ અલગ હોઈ શકે, બરોબર. એક એકને સમજીશું, 100% એવી પણ ખાલી જગ્યા આપણે લઈશું. હવે એવર શબ્દ આવ્યો. હવે આ શબ્દ છે ને એ મોટે ભાગે વિદ્યાર્થી મિત્રો એ પ્રશ્નાર્થમાં વપરાય, એટલે આ ધ્યાન રાખશું. ક્યારે, આનું ગુજરાતી થાય ક્યારે, એટલે મજાથી આજ પછી એક નાનકડી ગોખણ પટ્ટી આપું નિમેશભાઈ, કે પ્રેઝન્ટ માટે થર્ડ પર્સનમાં છે કે એસ કે ઈએસ લાગે છે, તો હેવનું એસ કે ઈએસ હેઝ થયું એમ જ ને, બસ બીજું કાંઈ છે નહીં. અને બીજું કે એ પોતે એક ટુ હેવ, એક પોતે ક્રિયાપદ છે, ટુ હેવ એક ક્રિયાપદ છે, અને એ જ હેવનું જે એસ કે ઈએસમાં એક પોતાનું સ્વરૂપ તરીકે હેઝ એચ એસ શબ્દ થયો. ઓકે, સાચું છે નિમેશભાઈ. તો આપણો પહેલો શબ્દ એવર, અદિતિબેન વારાફરતી આપણા શબ્દ છે એમાં પહેલો શબ્દ એવર, પછી જે શબ્દ ઉપર આપણે લખ્યો એ એક જસ્ટ શબ્દ, આ વિધાન વાક્યમાં આવશે, અને જસ્ટ એટલે હમણાં જ. આ બધા શબ્દનું ગુજરાતી કેવું થાય ખબર? તમે ક્યારે તાજમહલ જોયો છે એટલે ઓટોમેટિક તમને એવું ફિલિંગ કરાવે કે ભાઈ ઘટના પતી ગઈ છે પણ હાલમાં એની અસર ચાલુ છે, એટલે ક્યારે જોયો છે એમ, એટલે આપણે બધું યાદ કરવું પડે ક્યારે જોયો છે કે નહીં. તો એવર, જસ્ટ, બરોબર. ઘણી વખત પછી અલગ અલગ શબ્દો છે જેમાં વધારે એક આ શબ્દ ઓલરેડી, એક વધારે ફેમસ શબ્દ યટ શબ્દ, એવોનો ક્યારેક વાક્યના અંતે જસ્ટ નાઉ પણ હોઈ શકે, જસ્ટ નાઉ પણ હોઈ શકે. પછી એક બહુ જ મજાનો શબ્દ રિસેન્ટલી, જે બહુ ઓછાને ખબર છે પણ આપણે ભણીશું કે એક શબ્દ રિસેન્ટલી. અને બહુ જ મનગમતા બે શબ્દ જે છે, એક સિન્સ અને એક ફોર શબ્દ છે. તો આટલા શબ્દ તમે પ્રાથમિક બેઝ ઉપર ધ્યાન રાખી લ્યો, યા હોમ કરીને કૂદી પડો, આટલા શબ્દ આવે એટલે આ કાર્ય કરવા. કન્ટિન્યુ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ વચ્ચે એક બહુ જ મજાનો તફાવત છે જે એ વખતે આપણે જોઈશું,
ત્યારે આનું રિપીટેશન પણ જોઈ લઈશું. બરોબર, બહુ સરસ વસ્તુ કીધી. પૂર્ણ વર્તમાન કાળ અને ચાલુ પૂર્ણ વર્તમાન કાળ વચ્ચે દોરા જેવો તફાવત છે જે આપણે નિરાતે સરસ મજાનું જોઈશું. ઓલરેડી એટલે ક્યારની, યટ એટલે હજી સુધી. વિદ્યાર્થી મિત્રો, આ મોટે ભાગે નકાર વાક્યમાં વપરાય છે. આ ધ્યાન રાખજો, આ નકારમાં, આ મોટે ભાગે પ્રશ્નાર્થમાં વપરાય છે. જસ્ટ નાઉ વાક્યના અંતે અને હમણાં જ, એમાં કોઈ ખાસ વિશેષ નથી. વાક્યના અંતે અને હમણાં જ. રિસેન્ટલી એટલે તાજેતરમાં. ગુડ ઇવનિંગ રાનાભાઈ. તાજેતરમાં. સિન્સ અને ફોર એ, સિન્સ શબ્દ જે છે ને એ ચોક્કસ સમય બતાવે. હું તમને નિરાતે આ શબ્દ શીખવાડીશ, ચોક્કસ સમય બતાવે. અને ફોર એ સમયનો ગાળો બતાવે. જે બંને શબ્દને હું નિરાતે સમજાવું છું, જરાય ચિંતા ન કરો. આ બધા શબ્દને હું સમજાવીશ. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત અને આઠ. આ આઠ શબ્દ એવા છે વિદ્યાર્થી મિત્રો કે જે શબ્દ આવવાથી વાક્યનો ભાવાર્થ એવો થાય કે વર્તમાનમાં એની અસર ચાલુ છે. બસ બીજું કઈ નથી. આ આઠ શબ્દ આવે એટલે એનો ભાવાર્થ એવો થાય કે વર્તમાનમાં એની અસર ચાલુ છે. ક્લિયર? એટલે પૂર્ણ વર્તમાન કાળ કાર્ય પૂરું થઈ ગયું. આ શબ્દોના મિનિંગ જ એવા છે. ક્લિયર? હા, સિન્સ એટલે પોઈન્ટ ઓફ ટાઈમ. બરાબર રમેશભાઈ, ઓલું પીરિયડ ઓફ ટાઈમ જેને મેં ગુજરાતીમાં લખ્યું છે કે સિન્સ એટલે ચોક્કસ સમય ને ફોર એટલે સમયનો ગાળો. ક્યાંય ગોખણ પટ્ટીને આપણે બહુ સ્થાન નહીં આપીએ. ઓકે, બીજું કઈ વિશેષ કહેતો નથી. બધા વિદ્યાર્થીઓ સારો એવા રસ લઈ અને ભણી રહ્યા છે. અને આના હાર્દમાં કહીએ તો બહુ મજાથી દરેક ટેન્સ જ્યારે પૂરા થશે ત્યારે બહુ જ ભણવાની, એટલે ખબર પડશે કે તમે એના સંદર્ભ સમજી ગયા. હવે આનો સંદર્ભ શું ધર્મેન્દ્રભાઈ? તો આનો એક જ સંદર્ભ, ઘટના પતી ગઈ હોય પણ હાલમાં એની અસર હોય. આના સંદર્ભમાં શું કે ઘટના પતી ગઈ હોય હાલમાં એની અસર હોય. તમારી ડાયરીમાં સરસ મજાના આટલા શબ્દ લખેલા હોય. હવે આ બધા શબ્દ શું બતાવે? તો આ બધા શબ્દનું ગુજરાતી જેવું થાય છે કે તાજેતરમાં, ક્યાર નુઈ, ક્યારે, હમણાં જ. તો આ શબ્દમાં જ એવો ભાર છે કે જે એવું બતાવશે કે ઘટના પતી ગઈ છે પણ હાલમાં એની અસર છે. મજાથી આપણો જવાબ હેવ હેઝ વત્તા પાસ્ટ પાર્ટિસિપલ, અને જો પેસિવ રચના હશે તો હેવ હેઝ બીન વત્તા પાસ્ટ પાર્ટિસિપલ મૂકશું. સો નથિંગ ન્યુ, કાંઈ જ નથી. સિન્સ ફોર ને આપણે જોઈ લઈશું થોડુંક ધીમેથી. બરોબર, અને સિન્સ અને ફોર એ આ કાળમાં આવે છે મારા ભાઈઓ બહેનો. અને સાથે સાથે ચાલુ પૂર્ણ જે કહેવાય આ પૂર્ણ વર્તમાન કાળ છે. પણ બીજો કાળ જે હમણાં નિમેશભાઈએ કીધું હતું કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળની અંદર પણ આ બાબત જોવા મળતી હોય છે. ઓકે, આ અસર બતાવતા શબ્દો. ફરીથી એક વખત પરીક્ષાનું પેપર હાથમાં આવ્યું, પેપરની ખાલી જગ્યાઓ વાંચી, વાંચતા વાંચતા એક ખાલી જગ્યા જસ્ટ નહીં આવી. હવે તમને ન આવડે તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરાય. કે જસ્ટ શબ્દ આવે એટલે સીધી કાં તો એક્ટિવ રચના કાં તો પેસિવ રચના. આપણું કાર્ય પૂરું. એક્ટિવ હશે તો હેવ હેઝ વત્તા પાસ્ટ પાર્ટિસિપલ, અને પેસિવ હશે તો હેવ હેઝ બીન વત્તા પાસ્ટ પાર્ટિસિપલ. સો નથિંગ, કાંઈ જ કાંઈ ખાસ કામ કરવાનું નહીં, ને આપણો પાર પડી જઈશું. બરોબર, ડન. ભવિષ્યમાં થઈ ગયેલી ઘટના, ધર્મેન્દ્રભાઈ, ભવિષ્યમાં થઈ ગયેલી ઘટના એ વાક્ય જ ખોટું થાય. રવિભાઈ, ભવિષ્ય હોય તો ભવિષ્યમાં થવાની ઘટના હોય. ભવિષ્યમાં થઈ ગયેલી ઘટના તો થોડુંક લખવામાં નાનકડી આપની ભૂલ થયેલી હોય. બરોબર, ઘટના બની ગઈ હોય ભૂતકાળમાં પણ વર્તમાનમાં એની અસર ચાલુ હોય. ધર્મેન્દ્રભાઈ, એ વસ્તુ શક્ય છે. ઓકે, ડન, બની શકે ભાઈ. એ તો ભૂલ તો મારાથી થાય ને તમારાથી થાય. ભૂતકાળમાં બની ગયેલી ઘટના વર્તમાનમાં અસર, એક સાદી લાઈનમાં કહીએ તો. ઓકે, મયુરસિંહ સિંધવ, આ ઘણા બધા આપણે એકાદી વખત વોટ્સએપ ઉપર કોમ્યુનિકેશન થયેલું છે મયુરભાઈ.
धन्यवाद एरा इंग्लिश इंस्टिट्यूट में कोई सारी स्पर्धात्मक परीक्षा की तैयारी कर रहा हशो एवी आशा है। पछी निराते बात करीशु। तो चलो वधीए आपणे आगळ। तो अहीं एक सरस मजानुं एक माळखुं तमारी सामे तैयार थई गयुं। माळखामां आटलुं ज कीधुं, खरेखर आटलुं ध्यान राखो। बार खाली जग्या आवी, एक खाली जग्यामां सरस मजानुं यट जोवा मळ्युं साहेब। एटले नीचे एबीसीडी ऑप्शनमां खाली जोई लियो, जो एक्टिव रचना होय तो हेव हेज वत्ता पास पार्टिसिपल लखो मारा भाईओ बहेनो। ओके, हा डन डन धर्मेंद्र भाई, कोई ज वांधो नहीं, तमे लखो छो ए सारू कार्य छे। અને પેસિવ રચના હશે તો હેવ હેઝ બીન અને વત્તા ક્રિયાપદનું આઈએનજી કરશું, બસ। સો બહુ કોઈ જ ભાર લેવાનો નથી। ઓકે ડન। ચલો હવે હેવ હેઝ કોની જોડે લાગે એ તો લગભગ આપણને ખબર છે, અને છતાં એક કામ કરીએ તો એકવાર કહી દઈએ, આપણને કોઈ વાંધો નથી। તો આઈ પછી વી પછી યુ પછી ધે અને કોઈ પણ બહુવચન નામ આવે, વિદ્યાર્થી મિત્રો બહુવચન નામ, તો એની જોડે તમે હેવ લગાડજો। ચલો ડન। અને હી સી ઈટ અને કોઈ એક વચન નામ આવે બરોબર, કે પછી રામ જેવો શબ્દ આવે, આવી રીતે એક વચન, તો એની સાથે ભાઈઓ બહેનો આપણે હેઝ લગાડશું। ઓકે તો બસ આટલું છે। બસ જેને નિરાતે આપણે જોઈ લઈશું કોની જોડે હેવ અને કોની જોડે હેઝ, એટલે આ કાર્ય પૂરું થઈ ગયું। તો આ સ્ક્રીન ઉપર કેટલું પૂરું થયું? તો આ સ્ક્રીન ઉપર એટલું પૂરું થયું કે સાહેબ આ બધા જ શબ્દને અમે અમારી હાર્ડ ડિસ્કમાં ફિટ કરી નાખશું, અને ખાસ કરીને સાહેબ આ બધા શબ્દોનું આપણે ગુજરાતી સમજી લઈશું અમે। તો આ બધા શબ્દ ગુજરાતીમાં એવું થાય છે, હમણાં તાજેતરમાં જ આમ થયું, તો આ બધા શબ્દ જસ્ટ નાઉ, યટ, ઓલરેડી, જસ્ટ, એવર, ક્યારેક ક્યારેક નેવર શબ્દ પણ આવી શકે છે, પણ ઓછો વપરાય છે, સિન્સ, ફોર, તો આ પૂર્ણ વર્તમાન થાય, તો કાળને ખરેખર સમજવો થોડોક સહેલો થઈ ગયો, કઈ કરવાનું નથી। ચલો ડન। સરસ મજાના 23 વિદ્યાર્થી જોઈન્ટ છે, તો આગળ આપણે વધીએ। તો અહીંયા આખી એક સમજૂતી જે છે એ સરસ મજાની પૂરી થઈ। હવે ક્યારેક કોઈ વિચિત્ર શબ્દ જો એની અંદરથી આવી શકે તો વધારાના એ જે શબ્દો હતા એમાં હજી માનો કે એ જ સ્ક્રીનમાં આપણે હજી એકાદ બે શબ્દ ઉમેરી દઈએ, તો જેથી કદાચ પછી તમારે એટલા ઓછા શોધવા, જેમાં આટલા શબ્દોની સાથે એક શબ્દ મગજમાં યાદ રાખજો, અપ ટુ નાઉ, ત્યારથી માંડીને અત્યાર સુધી, એટલે એક નવો શબ્દ કિંજલબેન અપ ટુ નાઉ તમે યાદ રાખજો, અપ ટુ નાઉ ખાસ મગજમાં રાખજો। પછી છે અપ ટુ પ્રેઝન્ટ, એક એ મગજમાં રાખજો, એટલે એક શબ્દ મગજમાં અપ ટુ પ્રેઝન્ટે રાખો, એટલે જેથી કોઈ તમને હળી ન કરી જાય, લાંબા સમય સુધી તમને ફાવે। પછી દરેકના વાક્ય જોઈશું એટલે દરેકના સ્થાન આપણે જોઈ લઈશું, ચિંતા કર્યા વગર। ચલો ડન। તો અહીંયા લગીના શબ્દ સમજાઈ ગયા, આખા ટેન્સનો સાર શું છે, ઘટના પતી ગઈ હોય પરંતુ હાલમાં શું ચાલતી હોય એની અસર ચાલતી હોય, એકાદ માર્કની ખાલી જગ્યા પૂછાશે। ચલો ઓકે ડન। હવે આ પ્રકારની જે ખાલી જગ્યાઓ છે જેને આપણે થોડુંક જોઈશું, ઓકે ચલો વધી આગળ, જેમાં દરેકમાં અલગ અલગ ભાષ હશે। હું પહેલા 6-7 ખાલી જગ્યા લખું, તમે આરામથી એને જુઓ, ઓકે આરામથી તમને આવડી જશે। હું ખાલી જગ્યા લખું છું તો 5-6 ખાલી જગ્યા ભેગી લખી અને પછી હું તમને સમજાવીશ, રચનાની આપણે બહુ જ સરસ મજાની વાત કરી ચૂકેલા છીએ। ઓકે હવે અહીંયા ખાલી જગ્યા, તમારે ખાલી જગ્યા જે છે ને એને વાંચવાની છે, ઓકે હું ખાલી જગ્યા લખું છું, તમારે એને વાંચવાની છે।
સ્ક્રીન ઉપર જે કંઈ ખાલી જગ્યા આવે છે એને તમે નિરાતે જોતા રહેજો. હા નિમેશભાઈ, જસ્ટ નાવ અને અપ ટુ નાવ, સો બંને વચ્ચેનો ડિફરન્ટ એવો છે, જસ્ટ નાવ એટલે હમણાં જ છે અને અપ ટુ નાવ એટલે પહેલા શરૂ થયું ને અત્યાર સુધી. અપ ટુ નાવ, જસ્ટ નાવ હમણાં જ, હમણાં જ. ઓકે, એ રીતે. હા કિંજલબેન, આપનો જવાબ સાચો છે, પણ થોડીક ખાલી જગ્યાઓ આપણે લખીએ એટલે વધારે ખબર પડે આપણે, અને આમાં ઘણું બધું શીખવાનું છે. ઓકે, તમને થોડા ઘણા જવાબ આવડતા પણ હશે ને આપણે સરસ મજાની ચર્ચા કરી અને મુદ્દો બીજી વાર ખોલવો જ ન પડે એવું કંઈક કરી લઈએ. ચલો હવે આને સરસ મજાનું સમજી લઈએ. આપણે 21 વિદ્યાર્થી છીએ, તો સૌથી પહેલા તો સાહેબે શું કીધું? તો સૌથી પહેલા સાહેબે તો એવું કીધું કે ચલો અરે સાહેબ, બહુ મજા પડી ગઈ, બહુ મજાથી મને આ શબ્દ મળી ગયો. મળશે સાહેબ, મને મળશે એમ તમને મળશે, બાકી કામ નથી. પતી ગયું. અરે સાહેબ મજા પડી ગઈ, અમને આ શબ્દ મળી ગયો. સાહેબ મળશે જેને છૂટકો જ નથી સામે વાળાને પૂછ્યા વગર. સાહેબ આ મજાથી અમને આ શબ્દ મળી ગયો. સાહેબ મજાથી અમને ઓલરેડી શબ્દ મળી ગયો, હવે શું કેવું સાહેબ તમને. સાહેબ અમને મજાથી અપ ટુ નાવ મળી ગયું, હવે શું કરવા અમે તમારું લોહી પી. બસ મળી ગયા. તો આ બધાય શબ્દ એવા છે કે જેનું ગુજરાતી એવું થાય છે ઘટના પતી ગઈ, પણ હાલમાં એની અસર છે. તો બસ હવે તો આપણું કાર્ય પૂરું. તો આટલો સહેલો કાળ છે અને આપણે માત્ર સરસ મજાની એક સમજણ એવી આ બધાના ગુજરાતી કરો તો હમણાં જ આવ્યો. તો એ હજી આવ્યો, આવી તો ઘટના તો પતી ગઈ પણ એની અસર છે, એટલે હમણાં જ આવ્યો. હજી સુધી સી ખાલી જગ્યા, નોટ ખાલી જગ્યા હજી સુધી નથી નીકળી, હજી સુધી નથી ગઈ. તો આ રીતે બધાના ભાવાર્થ સરખા થાય, તો બધાનું મિનિંગ એવો થાય ઘટના પતી ગઈ પણ હાલમાં એની અસર છે. હવે આપણે શું જોવાનું વિદ્યાર્થી મિત્રો, ખબર? આપણી પાસે બે રચના હોય, એક એક્ટિવ રચના હોય અને એક પેસિવ રચના હોય. પેસિવ રચના ક્યારે ભૂલવાની નથી, યાદ રાખજો. આપણે એની પ્રેક્ટિસ નથી કરતા એટલે લોચા પડે છે. તો અહીંયા એક્ટિવમાં કીધું છે કે સી પાછળ સરસ મજાનું સબ્જેક્ટ પાછળ કાં તો હેવ અને કાં તો હેઝ, અને અહીંયા આવશે પાસ પાર્ટિસિપલ અને અહીંયા આવશે ઓબ્જેક્ટ. તમને બધાને ઘણું સરસ આવડી ગયું. અને પેસિવ રચનામાં ઓ આવશે, અહીંયા હેવ અને હેઝ આવશે, વત્તા બીન આવશે, વત્તા પાસ પાર્ટિસિપલ આવશે. બાય અને સબ્જેક્ટની જરૂર નથી. હાલો એ મજાથી કામ કરીએ આપણે. પહેલી ખાલી જગ્યામાં આવવાનું કામ કોને કરવાનું? તો હીને કરવાનું. તેથી રચના કઈ થઈ? એક્ટિવ થઈ. તેથી આમાં જવાબ જોવાનો. તેથી આપણો જવાબ આ હેઝ અને કમ, કેમ અને કમ. તમને ખબર હોય તો હેઝ કમ થાય. આ એક માર્ક રોકડો. હિમેશભાઈ કેમ નહીં કમ, કારણ કે હું તમને રૂપ કહું તો રૂપમાં આવું છે કે કમ એ મૂળ રૂપ, કેમ એનું ભૂતકાળનું રૂપ, અને ફરીથી પાસ પાર્ટિસિપલ કમ થાય છે. તો આ તમારો વી થ્રી છે અને આ તમારો વી ટુ છે. તો અહીંયા આપણે વી થ્રી નો ઉપયોગ કરીએ એટલે મજાથી હેજ કમ આવે. ચલો કાર્ય પૂરું થઈ ગયું. હેઝ કમ, વેરી ગુડ. બધા જવાબ લખીને કે ભાઈ રોયલ ફાર્મર, રોયલ રાજપૂત, મજા પડી ગઈ. કારણ કે તમને ઓમ થોડું ઘણું આવડતું હોય છે અને પાછું આટલું ધીમેથી આપણને પૂરેપૂરું હું સમજાવવાનો પ્રયત્ન કરું એટલે બે કામ થઈ જાય. ઓકે ચલો, હવે અહીંયા સરસ યા શબ્દ આવ્યો. હવે સી સાથે વિચારવાનું.
જવાનું કામ કોને કરવાનું છે? અરે ભાઈ, કોઈ દી ભૂલવાનું નહીં. એક્ટિવ પેસિવ ગમે એવી ઉતાવળ હોય તો હા, આ પોતે જ જશે. એટલે એક્ટિવ એટલે સી સાથે સરસ મજાનો શબ્દ હેજ આવશે, અને ગો શબ્દનું પાસ પાર્ટિસિપલ ગોન થશે. એક માર્ક રોકડો, હેઝ ગોન. વેરી ગુડ રોયલભાઈ, બસ આટલું છે. હવે એથી આગળ વાત કરીએ તો અહીંયા સીન શબ્દ આવ્યો. ઓકે ડન, 2022 થી પ્રોજેક્ટ ફિનિશ, બરાબર પૂરો કરશે. ચલો હવે મજાથી ફિનિશ કરવાનું કામ કોને કરવાનું? તો હી નામના ભાઈએ મજાની એક્ટિવ રચના, કારણ કે હી એક કરી શકે એટલે હી સાથે આવશે, એક્ટિવ રચના છે. એટલે મજાથી હી સાથે અને પાસ્ટ પાર્ટિસિપલ હેઝ ફિનિશ ના, એક માર્ક રોટલો. ઓકે, જો તમને કેટલું તમને ફાવા માંડ્યું. હવે અહીંયા શું ખબર છે, જતું કોણ રહ્યું? બે મિનિટ માટે આપણને એવો અનુભવ થાય કે ટ્રેન જાતે ન જાય. હવે આ વસ્તુને હું અહીંયા એક રહસ્ય મેં પૂરું કરું છું. આ ટ્રેન છે ને, ટ્રેન એ માનો જતી રહી, એટલે એ થાય લીવ. અને એ જ ટ્રેન જે છે અને ક્લીન કરવાની છે. હવે નિરાતે આપણે બંનેને સમજીએ કે સાહેબ, અમને ઘણું બધું અંગ્રેજીમાં એવું કહેવામાં આવ્યું છે કે જો આ રીતે નિર્જીવ વસ્તુ આગળ આવે, નિર્જીવ વસ્તુ આગળ આવે તો પેશી હોય, પેશી હોય, પેશી હોય. હવે હું તમને કહું, જતું કોણ રહ્યું? ટ્રેન. જતું કોણ રહ્યું? મોના. જતું કોણ રહ્યું? તો હિતેશ. તો જ્યારે આપણે ભલે સજીવ, આ ભલે નિર્જીવ છે, આ ભલે નિર્જીવ છે મારી ના નથી, પરંતુ જતું કોણ રહ્યું? તો ટ્રેન. તો આ રચના એક્ટિવ થશે મારા ભાઈઓ અને બહેનો. અને એ જ ટ્રેનમાં સાફ કોને કર્યું? તો ટ્રેન ક્યારેય સાફ ન કરે. ટ્રેનનું કામ જ નથી સાફ કરવાનું, ટ્રેનનું કામ જતું રહેવાનું છે. એટલે એ જ ટ્રેન નીચે છે તો પણ આ પેશી રચના થાય. આનો આધાર એ ટ્રેન ઉપર નહીં, પરંતુ ક્રિયાપદ કેવું છે એના ઉપર રહેશે. જતું કોણ રહ્યું? ટ્રેન. એક્ટિવ રચના, તેથી એક્ટિવ છે એટલે સરસ મજાનો ટ્રેનની પાછળ અહીંયા હેડ શબ્દ, પછી ઓલરેડી અને લીવનું થાય લેફ્ટ. એક માર્ક રોકડો. જતું કોણ રહ્યું? બસ મજાથી, હેઝ લેફ્ટ. અને એ પેસિવ રચના હોત તો હેઝ બીન લેફ્ટ થાત. અંજલિબેન, ઓકે બરાબર, રિવિઝન થઈ ગયું ને મસ્ત મજાનું. બસ મુકેશ હેઝ નોટ કમ્પ્લીટેડ. હા, છેલ્લું જે છે એ મજાથી અપ ટુ નાઉન આવ્યો. કાંઈ કરો, કમ્પ્લીટ કરવાનું કામ કરનારું કોણ? હેઝ કમ્પ્લીટેડ. હવે બોલો કિંજલબેન, રોશન વાલવી, ઓકે સમજણ પડી ગઈ? કાંઈ જ બહુ ચિંતા કરવાની નથી. આટલા શબ્દોને તમારે ઘોઘરાની જેમ યાદ રાખવાના, બસ એ ભૂલ ન થાય એટલું ખાલી જોઈ લેવાનું. ઓકે, હવે એની અંદર સીન્સ અને ફોર જે છે ને એનું થોડુંક રહસ્ય આપણે ભણાવી દઈએ, એટલે જેથી આપણને ખબર પડે. તો સીન્સ અને ફોર, વિશ્રામભાઈ પ્રજાપતિ, થેન્ક યુ ભાઈ, થેન્ક યુ. હવે આ એક સિંથ શબ્દ જે છે ને એને ઘણી બધી રીતે કામમાં આવે છે, એટલે આપણે એને સમજી લઈએ. અને બીજો શબ્દ ફોર છે. ખરેખર જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો સિંથના ઘણા બધા રૂપો છે. નિમેશભાઈ, હા મજાનો ટેન્સ છે. હવે સિંથ છે ને જેનું ગુજરાતી કારણ કે પણ થાય, પણ હાલમાં આ સંદર્ભ નથી. ફોરનું ગુજરાતી માટે પણ થાય, પણ હાલમાં ફોર એટલે માટે નહીં. આ સીન્સ એટલે પોઈન્ટ ઓફ ટાઈમ. અને આ ફોર એટલે પીરિયડ ઓફ ટાઈમ.
બરોબર, આ ચોક્કસ સમય બતાવે, પોઈન્ટ ચોક્કસ સમય અને આ સમયનો ગાળો. ચલો ડન. હવે હા, હવે બીજું કેવું છે જોઈ લઈએ આપણે. હા, ટેન્સમાં ટાઈમ બતાવે સિન્સ ફોર, હા એક સમય બતાવે, પણ આમાં પણ એક રહસ્ય છે જે જ્યારે આપણે ચાલુ પૂર્વવર્તમાન કાળ ભણાવશું ને ત્યારે આપણને ખબર પડશે, અત્યારે કોઈ ચિંતા નથી. માનો કે સિન્સ 1994 ચોક્કસ સમય, સિન્સ માય બર્થ ડેટ, મારી જન્મ તારીખ હતી ત્યારથી, તો આ બધા ચોક્કસ સમય છે. તમે 1994થી અંગ્રેજી ભણાવી રહ્યા છો, હું મારા જન્મ દિવસથી અંગ્રેજી ભણાવું છું, તો આ સીન શબ્દ થઈ ગયો ચોક્કસ સમય, જે આપણને પૂર્ણ વર્તમાન કાળમાં જોવા મળશે અને એમને આપણને કામમાં આવશે, એટલે ડેફિનેશન દઈ દીધી. ફોર શબ્દ એટલે સમયનો ગાળો. ફોર સિક્સ ડે, તો બરોબર આ સમયનો ગાળો કેટલા દિવસ, 6 દિવસ. કે ફોર 10 મંથ, કેટલા સમયથી, તો 10 મહિનાથી. તો આ બતાવે સમયનો ગાળો. તો આપણે સિન્સ અને ફોર ને આ રીતે કન્સિડર કરવાના, કાંઈ કોઈ જાતની ચિંતા કરવાની નહીં. ઓકે, અને બાકીના બધા શબ્દ આપણને ખબર છે જેના વાક્ય આપણે જોયા. તો એ છતાંય આપણે કહીએ કે આ જસ્ટ શબ્દ છે ને એ ક્યાં આવશે, તો હેઝ આ રીતે હેઝ અને પાસ્ટ પાર્ટિસિપલ વચ્ચે જસ્ટ આવશે. તમારે ખાલી થોડુંક આનું ધ્યાન રાખવાનું, બીજું કઈ છે નહીં એમાં. બરોબર, એ જ રીતે એવર શબ્દ હેવ યુ એવર, હવે એવર તમને આ જગ્યાએ જોવા મળશે કે હેવ યુ એવર સીન ધ તાજમહલ, તમે ક્યારે તાજમહલ જોયો છે, તો એ તમને એવર શબ્દ આ રીતે જોવા મળશે. ઓકે, નેવર શબ્દ જસ્ટની જેમ છે, જસ્ટ નાઉ શબ્દ એ વાક્યની અંતે જોવા તમને મળશે. તો આ એક સરસ મજાનો તમારો પૂર્ણ વર્તમાન કાળ. ઓકે, પૂર્ણ વર્તમાન કાળ, હા એ નિમેશભાઈ એ ટોપિક પછી ચર્ચા કરશું. બહુ જ મજા આવે એવો ટોપિક છે કે શોર્ટ ટર્મ એક્શન વર્બ એટલે શું ને લોંગ ટર્મ એક્શન વર્બ શું. ઘણા ક્રિયાપદો એવા છે કે જે ક્રિયાપદો પતી જાય પણ એની અસર ચાલુ હોય, ઘણા ક્રિયાપદો એવા છે કે જેને ક્રિયાપદ પતી જાય પણ એની અસર ચાલુ હોય. જો હું લખાવું તમને થોડું, ઘણા બધા ક્રિયાપદ એવા છે જે ઘટના પતી ગઈ હોય પણ એની અસર ચાલુ હોય. બરોબર, આ ખાસ મગજમાં રાખજો. દાખલા તરીકે હું સમજાવું તમને. હવે કોઈ એક આ વિદ્યાર્થી છે, બહુ જ મજાથી સમજજો, આ એક વિદ્યાર્થી છે, ખૂબ મહેનત કરતો વિદ્યાર્થી છે, એનું સરસ મજાનું પરિણામ આવ્યું. પરિણામ આપતા જરાય વાર ન લાગે, ચોખ્ખું પરિણામ આવી ગયું કે 2 વિષયમાં ઉડી ગયો, નાપાસ છે. ઘટના તો પતી ગઈ, ઘટના વર્તમાન કાળમાં પતી ગઈ, પણ હવે નાપાસ થયો,
હવે એ જે ઘટના નાપાસ થયું હતું એની અત્યારે વર્તમાનમાં પડદમ એની અસર જણાતી હોય. આને કહેવાય એની અસર. ઘણા ક્રિયાપદો એવા હોય જે ઘટના પતી ગઈ હોય પણ એની અસર હોય. હવે તમે જોવા જાવ તો તમારું પરિણામ આવે ને એ ઘટના આવતા વાર કેટલી લાગે, કાંઈ જ નહીં, સેકન્ડ જ થાય લો પરિણામ તમારું. એટલે ઘટના પરિણામ હાથમાં આવતા વાર ન લાગે, ઘટના ટૂંકી હોય પણ, એટલે ઘટના ટૂંકી એટલે નાપાસ થઈ ગયું પણ એની અસર બહુ લાંબી હોય. ઘટના ટૂંકી હોય પણ એની અસર બહુ લાંબી હોય, એટલે સીધો પૂર્ણ વર્તમાન કાળ. બસ આટલું. ઓકે, તો વારંવાર દોહરાવું છું અને હવે બહુ જ સરસ રીતે મેં આખો એક ભાગ તમને સમજાવી દીધો. બહુ જ શું કામ કરવાનું, પેપર છે, પેપર આવ્યું, ઓકે, આપણી પાસે 8, 9, 10 શબ્દની અંદર મેમરી છે, બધા જ શબ્દ શું બતાવે છે, આ બધા જ શબ્દ ઘટના પતે કરી હોય પરંતુ હાલમાં કાં તો ઘટના ચાલુ હશે ને કાં તો એની અસર બતાવે. મજા પડી ગઈ. જસ્ટ આવ્યું, જસ્ટ નાવ, અપ ટુ નાવ, અપ ટુ પ્રેઝન્ટ, આવા શબ્દ આવ્યા, સિન્સ આવ્યું, ફોર આવ્યું, જલસા પડી ગયા, એક માર્ક રોકડો, ખબર પડી ગઈ. આટલું જ જોવાનું કે ઘટના પતી ગઈ છે પણ એની અસર ચાલુ છે. હા, 100% ટેસ્ટ કરાવશું આપણે. હા સાહેબ, હિન્દીમાં ઇંગ્લિશ ગ્રામરની કઈ બુક સારી? ઝાલા વિશાલ સિંહ. ઓકે, હિન્દી માટે હું તમને જણાવી જોઈ અને જણાવી દઈશ. હા, એકાદો લેક્ચર ડાયરેક્ટ ઇન્ટરનેટનો રાખવો છે તો 100% રાખી દઈશું બેન, કોઈ ચિંતા ન કરો. 2 કલાકનો અહીંયા એક સરસ મજાનો પૂર્ણ વર્તમાનકાળના 2 શબ્દ સિન્સ ફોર સમજાઈ ગયા, હેવ હેઝ વત્તા પાસ્ટ પાર્ટિસિપલ એની એક્ટિવ રચના, હેવ હેઝ બીન વત્તા પાસ્ટ પાર્ટિસિપલ એની પેસિવ રચના. આમ સંપૂર્ણ છણાવટ આજ આપણને પડી ગઈ. ક્લિયર? તો જે વર્ગ 3 માટે જે કાંઈની શરૂઆત કરવાની છે એમાં પહેલાં આટલું આપણી પાસે જ્ઞાન હોવું જોઈએ, અને આની એક્ટિવ રચના અને આની પેસિવ રચના, બસ બીજું વિશેષ આમાં કાંઈ આવતું નથી. આ આપણો પૂર્ણ વર્તમાનકાળ. તો પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ, 3 કાળ પછી એટલે આપણે એમની ખાલી જગ્યા તરફ જોઈશું. તો અહીંયા સરસ મજાના પૂર્ણ વર્તમાનકાળનું રિવિઝન કરીએ તો આટલું જ છે કે સરસ મજાના થોડા શબ્દો યાદ રાખો. આ બધા શબ્દો એવા છે કે જેના ગુજરાતી એવું થાય, ધર્મેન્દ્રભાઈ ક્લિયર, કે આ બધા શબ્દો એવા છે કે જેનું ગુજરાતી એવું થાય કે ઘટના પતી ગઈ છે પણ એની અસર ચાલુ છે. હવે જેવું આવું ગુજરાતી થાય તેવી મજાથી 2 રચના, કાં તો એક્ટિવ અને કાં તો પેસિવ, કોઈ જ મગજ ઉપર પ્રેશર દેવું નહીં. બસ આટલું જ મારું તમને કેવું. બીજું વિશેષ કઈ લાંબુ ખેંચતો નથી. આવતીકાલે ફરીથી પાછા ભેગા થઈશું, બાકીના ટેન્સને આપણે આગળ જોઈશું. 100 એ 100% આ રીતે જોડાયેલા રહેજો. હવે સાહેબ, વોકેબ ક્યાંથી કરવું? તલાટી માટે પાઠ્યપુસ્તક GCRT. સાહેબ, વોકેબ માટે છે ને જલા વિશાલ સિંહ, સરસ મજાની જ્ઞાન એકેડેમીની પોતાની બુક છે. ઘણું બધું સરસ મજાનું અત્યારે છે નહીં, કે હું તમને બતાવે તો એ બુકમાં ઘણું સારું વોકેબ છે. ઇવન વિદ્યાર્થી મિત્રો, કાંઈ કિંજલબેન, હું ઓલરેડી ભલે ને પ્રાજેશ્વરમાં હોય તમે તારે, પણ આમાં બધો કોઈનો ઇજારો નથી, તમે અહીંયા ભણો, કાંઈ વાંધો નથી. બહુ પહેલાં હું પણ પ્રાજેશ્વરમાં હતો પણ એમનું મેનેજમેન્ટ બહુ જ ઉપાધિવાળું થયું, તો પછી આપણે કોઈ નક્કી જ નહોતું, ગમે તે બાજુ દોડતું હતું. સુપર લેક્ચર સર, તમે સિમ્પલી સમજાવી દો છો. હા, અને એ ધર્મેન્દ્રભાઈ મજા ક્યારે આવશે ખબર છે કે આજે આપણે 7માં કાળે પહોંચ્યા, 8, 9, 10, 11, 12 પતી જાય, 12 પતી ગયા પછી જયારે ખાલી જગ્યા કરશું, અને એ 10 ખાલી જગ્યા પછી જે 11મી ખાલી જગ્યામાં તમને જાતે સમજણ પડવા મળશે ને કે સૌથી મોટો પ્રોબ્લેમ શું છે ખબર છે, અહીંયાથી ખબર જ નથી પડતી કયો કાળ, એવી ખબર પડવા મળશે, પછી મજા આવશે. અરે મેં તો ખાલી જગ્યા જોઈ, મને ખબર પડી કે આ ઘટના તો વિજ્ઞાનની ઘટના છે, સાદો વર્તમાન કાળ. અરે મેં ખાલી જગ્યા જોઈ, આમાં જસ્ટ શબ્દ છે, મને સમજણ પડી ગઈ, આ તો પૂર્ણ વર્તમાન કાળ, આ તો 1947ની ઘટના છે, પતી ગઈ, સાદો ભૂતકાળ. હવે કરવાનું છે અમારે આ, અરે સાદો ભવિષ્યકાળ. ઓટોમેટિકલી જો સાહેબ, તમે ગઈકાલે આપણે ખાલી જગ્યા કરી હતી, બહુ મજા આવી સર, એ એજ્યુકેશનમાં PhD કર્યું છે, જોરદાર જ હોય ને? હા નિમેશભાઈ, જોરદારમાં તો કેવું છે કે ભણતા ગયા ધીમે ધીમે, બરોબર, કરવું કંઈક કરવું પડે સાહેબ. હા, ઇંગ્લિશમાં GCRT ની બુકમાંથી કાંઈ ન કરવું પડે ભાઈ, ચાલા ભાઈ કાંઈ જ નહીં વિશાલસિંહ.
ઓકે એની કઈ જરૂર નથી બરાબર. અને વોકઅપ માટે કંઈક વિચારી રોજનું કંઈક અમુક વિડીયો બનાવવાનું અથવા અન્ય કોઈ શિક્ષક ખાલી એક વોકઅપ કરાવેલા તમારામાં ધ્યાન રહીએ બરાબર. તો અદિતિબેન બહુ જ મજા આવે છે, એ બહુ મજા છે ને એ તમને અંગ્રેજી તમારું સફળ કરાવી દેશે. બીજું મજામાં તો આ જ છે કે તમને અંગ્રેજી આવડતું થઈ જાય એટલે બહુ જંગ જીતી ગયા આપણે અને એ આવડી જાય બસ. તો મેં કીધું એમ કે આપણે અત્યારે સરસ મજાના સાત ટેન્સ જોયા પણ બહુ મજા આવી. સર તમારે લેક્ચર જોયા પછી એવું લાગ્યું કે કંઈ પણ શીખવું પોસિબલ. અંજલિબેન ઝા, ખરેખર ખરેખર તો એવું છે ને અંજલિબેન, આ બધી માઇન્ડની રમતો છે. મેં બહુ સરસ રીતે છે ને અમુક જીવનમાં ગાંઠો વળી ગઈ છે, એ ગાંઠો ખુલતી નથી. ગાંઠ એક, સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા નહીં મળે. ગાંઠ બે, અંગ્રેજી વિશે નહીં આવડે. ગાંઠ ત્રણ, વોકેબ નહીં આવડે. ગાંઠ કશું, અરે હું કહું મારા વિદ્યાર્થી એ આ શિક્ષણ છે ને બહુ મજા આવે. સરસ મજાનું આઠ દસ કલાક તમે મહેનત કરો ને સાહેબ, તમારા ખોબામાં પરીક્ષા, બસ બીજું કાંઈ નહીં. આ 8-10 કલાક કેવી ખબર, હૃદયથી. દાખલા તરીકે હું લેક્ચર લેતો હોઉં તો પૂરું ફૂલ ફોકસ છે. મારા બધા જ રિલેટિવ કહે કે આ ફોન નથી ઉપાડતો. હું કહું તમારે મારે જો સંબંધ તોડો તો કંઈ વાંધો નથી. પહેલા વિદ્યાર્થીઓ, હવે એક ડોક્ટર છે એ ઓપરેશન કરતો કરતો જો ફોન પકડશે તો એ શું ભણાવશે, શું એ ઓપરેશન કરશે? ન પકડે તો એ તો ઓપરેશન કરે હે, હું તો તમારા મગજના ઓપરેશન કરું. હવે હું જો ફોન ઉપાડીશ તો ક્યાંથી મેળ પડશે? તો જે જે લેક્ચરમાં હવે નથી ઉપાડતો બદલી નાખવાનો, કોઈ વાંધો નહીં. તો હું એવું નથી કહેતો હું કઈ તોડી લઉં છું, બહુ સરસ ભણાવું છું, એવું નહીં. સારો ભણાવવાનો સતત ને સતત પ્રયત્ન કરું, મને આ વ્યવસાય ગમે છે. બસ પતી ગયું, રોટલી તો હું બે ખાઉં, તમે બે ખાઉં, મોદી સાહેબે બે ખાય, ભૂપેન્દ્રભાઈ પટેલે બે ખાય બરાબર. અને વાંચીએ છીએ તો બી યાદ નહીં રહેતું. અદિતિબેન તો ધન ખોટી વસ્તુ, એક પ્રયોગ કરી અને આજ આપણે પૂરું કરી. એક તો પહેલા સરસ મજાનો માઇન્ડ મેપ નથી તમારી પાસે, હાઈ ક્લાસ માઇન્ડ મેપ હોવું જોઈએ, સંપૂર્ણ કોર્સ હોવો જોઈએ. અને એક વસ્તુ તો કાઢી જ નાખવાની અદિતિબેન કે તમને યાદ નથી રહેતું ખરેખર. કોઈ પણ વિષય હોય રવિભાઈ, કોઈ પણ વિષય હોય, હવે આમાં જે જીકે વસ્તુ ખરી ને સાહેબ, હજી એક પ્રશ્ન, જીસીઆરટી ની બુક વાંચો પહેલા, કોઈ પણ પ્રાઇવેટ પબ્લિકેશન ની જીકે ની બુક કરાય પ્લીઝ કહેજો. ચાલા ભાઈ, એ હું તમને મારા વિષયની વાત કરું ને તો ખરેખર જીસીઆરટી ની બુકો જે છે ને એને એક વખત જોયા પછી બીજી ચોપડી પકડાય. આ ખાસ મુદ્દો એક વખત જોયા પછી કરાય. ઓકે, તો અદિતિબેન વોકેબનું હું કંઈક આયોજન કરીશ, મોકલીશ. બુક તો છે જ આપણી જ્ઞાનની છે, અને એવું હશે તો કંઈક ફોટો કોપી એની કંઈક પાડીને તમને મોકલીશ, જો તમારે ઓલું ન થતું હોય તો. નકર એમાં છે, અને વોકેબ કઈ રીતે કરવું એના હું વિડીયો મૂકીશ હો. એમાં એક સરસ મજાની 2-3 ટેકનિકો છે જે અમને સાહેબે ભણાવી હતી, એ આપણે જોઈ લઈશું. પહેલા જીસીઆરટી જ કરાય. હા નિમેશભાઈ વાત સાચી, જીસીઆરટી કરાય. મેં બહુ સરસ મજાના જ્ઞાનમાં એક વિડીયો મૂક્યો હતો જેમાં આવું હતું, ધ્યાન રાખજો, જો તમે કોઈ ચોપડી વાંચવા બેસો ને છે તો એને સરસ મજાની તમે વાંચતા જાઓ, એને પાછા ન વળતા. તમે પાછા વળો એટલે એનો અર્થ એવો થયો કે તમને તમારામાં વિશ્વાસ નથી, તમને એવું લાગે છે મને યાદ નહીં રહી. અદિતિબેન રોજ સવારમાં સ્વામિનારાયણ ભગવાન, તમે જે ભગવાનમાં માનતા હોય ને એ ભગવાનમાં માનો, ઉઠીને રોજ 10 વખત બોલી જાઓ, મને બધું જ યાદ રહે છે, મને બધું જ યાદ રહે છે, મને બધું જ યાદ રહે છે. દર કલાકે તમે બોલો ને 5 દિવસ પછી તમે મને ફોન કરો, બધું યાદ રહેવા મળશે. આપણા એમ છે યાદ નથી રહેતું બરોબર. હવે વોકેબ યાદ નથી રહેતું સર, બાકી બધું સિલેબસ રહે છે. અરે વોકેબ બેન તને યાદ નથી, ગુજરાતમાં કોઈને વોકેબ યાદ જ નથી રહેતું, તો તું ચિંતા કરમાં બરોબર ને. જેમ તમારો પ્રશ્ન છે, તમે આટલું બધું ભણો, ફોકસ આપો, આ લેક્ચરો ભરો, આવું કરો, તો જે બધાની પરિસ્થિતિ એવી જ છે, પણ એની લીધે બીજું બધું ન કરો, પણ કરતે જાઓ તમારી રીતે. હા એક છે, પણ છતાંય વિશાલસિંહ એકાદી વખત 15-20 મિનિટ મળી તો ખરેખર કેવું સરસ મજાનું ટાઈમ ટેબલ બનાવી શકાય. આખો અભ્યાસક્રમ કેટલો હોય, મારા અહીંયા વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ હોય, તમને બહુ સરસ રીતે શીખવાડતો હોઉં છું કે કુલ કેટલા વિષયો છે, 3 વિષયો છે, એક વિષયમાં 300 પેજ છે, તો એ 300 પેજ કુલ 900 પેજ થયા. હવે 900 પેજને કઈ રીતે કરવા, એક એક શબ્દને કઈ રીતે પકડવા, કેટલા સમયે પરીક્ષા આપવી, કેવી રીતે પરીક્ષા આપવી, તો છે બહુ જ ઓછી મહેનતે સરબત પિતા પિતા કૂદતા કૂદતા પરીક્ષાઓ પાસ થવાય, કોઈ જ વાંધો નથી. બહુ મગજ ઉપર જોરદાર લેવાની જરૂર નથી,
પણ જેમ પિક્ચરનો આનંદ ને જેમ ભોજનનો આનંદ લઈ જેમ મિત્રોનો આનંદ લઈને એ જ રીતે જો શિક્ષણનો આનંદ લેતા થઈ જઈએ તો આ કાર્ય થઈ જાય. બહુ વિશેષ કાંઈ કહેતા નથી. આજના ટેન્સનું ફરીથી એકવાર રિપીટ કરતા કહી દઉં અદિતિબેન, બરોબર, કે જો ખાલી જગ્યા જોઈ અને મેં શબ્દોની યાદી આપી, એ જેવા શબ્દો આવે એવા તરત જ એનો અર્થ એવો થાય કે ઘટના પતી ગઈ છે પણ હાલમાં એની અસર ચાલુ છે. બસ મજાથી પૂર્ણ વર્તમાન કાળ અને એની બે રચના, એક્ટિવ અને પેસિવ. એક્ટિવ એટલે હેવ હેઝ પાસ્ટ પાર્ટિસિપલ અને પેસિવ એટલે હેવ હેઝ બીન વત્તા પાસ્ટ પાર્ટિસિપલ. અને એક્ઝામમાં પૂછાયેલા જે ખાલી જગ્યાઓ છે એ પણ આપણે પછીના વિડીયોમાં જોઈશું. કાલ સાંજે પણ ફરીથી આપણે ભેગા થઈશું, એટલે પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળ જેવા બે કાળ પૂરા થાય. તો આની સાથે વિરામ લઉં છું. આપનો ખૂબ ખૂબ આભાર કે આપ આ એરાની ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટની ચેનલ ઉપર તમે આવો છો, આટલું ભણો છો, લાઈક અને શેર કરો. તમે તો ભણો જ પહેલા કામ, બરોબર, અને જેટલો મારો પ્રયત્ન થાય એટલો નિયમિતતા હું જાળવું અને તમારો આખો અભ્યાસક્રમ પૂરો થાય એવો હું એક ટ્રાય કરું, એટલે જેથી બધું તમારું કાર્ય પૂરું થાય. આની સાથે હું વિરામ લઉં છું, રજા લઉં છું. ગુડ ડે, સરસ વાંચજો. અને અમારા જે આ એક કમાન્ડો ભાઈ જે છે ફિઝિકલ એકેડેમી ગાંધીનગર, એમનો જે નંબર, જો તમારી આજુબાજુ કોઈને એની કંઈ જરૂર પડે, ફિઝિકલમાં કાંઈ ફોન કરવો હોય, ક્યારેક એવું હોય કે આપણે સરસ મજાનું ભણતા હોય પણ કદાચ એવું બની શકે, તો હું એક મિનિટ સ્ક્રીન ઉપર લખી દઉં છું એમનો નંબર મારામાંથી જોઈ. અને હા, કમાન્ડો ફિઝિકલ એકેડેમી ગાંધીનગર ભાઈ, આપ આપના કોમેન્ટની અંદર આપણામાં એક તમારો નંબર લખી દેજો ને ભાઈ, આપનો નંબર એમાં સેજ બતાવી દેજો ને. આપનો નંબર થોડોક જણાવી દેજો ને, એમાં લખી દો. હા ગઢવી ભાઈ, હું લખી દઉં છું. ચલો હાલો તમે લખી દો અને હું પણ લખી દઉં, એટલે ક્યાંક છે જ એરમ. હા, ટાઈમ મેનેજમેન્ટનો એક છે પણ એ એક્ઝેક્ટ ભરી. હા પંચાણું 100 17 163 આ નંબર છે ને એ અમારા ગઢવીભાઈનો છે. આ ગઢવીભાઈનું મુખ્ય નિષ્ણાત એમાં છે, એ પોતે બહુ સરસ મજાનું એક ફિઝિકલ ટ્રેનર છે, કોઈને કામમાં આવી શકે એટલા માટે આપણે એને લખ્યો છે. ચલો ડન, ઓકે. ચલો આની સાથે આપણે આપણા આજના લેક્ચરને, પૂર્ણ વર્તમાન કાળને વિરામ આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.